જો લીંબુ કાઢ્યા હે પણ એને બગડી જાય હો ઘણા. એમ તો ઘણા ખરા બગડી જાય હો. થોડુંક પાણી વધી જાય ને કંઈક ડાઘા વાળા હોય ને એટલે. અને પાકી ગયેલા લીંબુ ને પછી ભાવમાં કેવરા હોય એમ તો દેખાડું હાલો તો માપ સાઈડના હોય ને તો ન વાંધો. જો આમાં જ કાઢ્યા તો હજી હે ને એમના જે કંઈક કંઈક ડાઘા વાળા દેખાય. આપણે અખતરા પૂરતા એને ડાઢ્યા કે કેવું થાય. રેતી હોતે કેળામાં લાય એવી લાલ રેતી ન રખાય. સફેદ હોય ને તો આમ ફેર પડે. સફેદ હોય ને તો ફેર પડે. આમ જો થોડુંક બગડેલ દેખાય ને. હવે સફેદ હોય ને તો આમ લાલ નો ધોવામાં ગાયો ઘા થાય. ધોવે હે હું ધોવું પછી થોડાક ધોઈએ ને થોડાક ધોઈ નહીં વાર લાગે ધોતા. હો હા ચાલો લાલ રેતી હોય ને એટલે વાર લાગી. લાલ રેતી હોય ને ઘણી વાર લાગે ધોતા. સફેદ રેતી રાખી છે બધાને સફેદ જ લાવો હોય ને હો ન કરતા વાંધો પડશે હો મજા. હા આટલું એ તૂટી ગયો લીંબુ હમા કરી લીંબુ આમ ઘણા હે કેવડા લીંબુ ત્યાં મોટ જબરા પણ હે ને પાકેલા ને કોઈ ભાવ ન કેવડા ઘણું. હા થોડાક લીલા જેવો હોય ને તો પાછ ફેર પડે. હા હે ને એકદમ પાકેલા દેખાય. ભાવ હે ને થોડાક દી સડાવે ને થોડાક દી ઉતારે. ખેડૂ હંધા લીંબુ કાઢી નાખે તો પાછ ભાવ સડાવે. ડાઘા વાળું હોય ને જો આવું બગડી જાય હે ને. પાણી ગીરી જાય એમાં ટાઢી રેતી કરેલ હોય ને પાણી એવામાં ગીરી જાય. હારી રેતી હોય ને એટલે એક મહિના તો ગણી જ લેવાનો. મહિનો રોકાઈ જાય મહિના ઉપર થઈ જાય. બહુ અગાઉ નહીં નાખી દેવાના ને બધી બાજુ જ રહી નહીં બગડી જાય કાંઈ ન વરે. આમાં હે ને 30% તમારે નાખી દેવાની ગણતરી રાખવાની 30-40%. હા ત્યારે 100માં જતા હોય ને અત્યારે 500-700 આવી જાય પણ ત્યાં હાટે થોડાક બગડી જાય પણ એમ કે વાંધો ન આવે. તો ખોટ હે નો નડે એટલે તો ખોટમાં ન જાય કા ખોટમાં ન જાય ને એ હોનું બાસ્કું લગાવે એક બાસ્કું બગડેલ નીકળે બે સારા નીકળે. હા એટલે તો ખોટમાં ન જાય દાંત જ દેવાના હોય જેટલે લીંબુ હે ને હાસવાના હાવ હોમ નહીં જવા દે આપણને જેતરી જાય હું એટલે. મારા જેવા તમને ખેડૂ નહીં જાણે આવું બધું કહી દે એવો સાનમાનો હંગરી રાખે એવો ન જણે. હું કહી દેવાનું ભલા બધા ખેડૂત મજા આવી છે. બધા ખેડૂત કમાવા જાય. હું આપણે એક કમાઈને શું વરે બધા કમાવા જ જોઈએ. આપણે કઈ હું એમ કહું નહીં હરખું તો ખબર ન પડે અડધાને.
નવા હવા હોય ને શું ખબર પડે. મને નથી ખબર, હું બીજા ભાઈ આપણને જેવી તેવી ખબર પડે ને જો હવે હંધાઈને કહી દઉં. દાંત જ દેવાના હોય હંધાઈને, રાખવાના જ ન હોય. આપણે વિડીયો જોતા હોય ને બધાને ખબર જ હોવી જોઈએ. એમ થાય હવામાં બાસ્કું જુ હે એટલે બીજા દી બંધ. પછી 2 દી નહીં કાઢવાના, હું ભાવ ચડે ને પાછ કાઢવાના. ભલે ને થોડાક બગડી જાય, થોડાક દી ટકાયત કરા ને કે નહીં. એટલે એને ટકવા તો જોઈએ જ. હા આપણે ટકે જ નહીં તો કંઈ કામનું નહીં. મહેનત તો પડે હો, પણ દાંટવા ટાણી જાય જ ભી પડી જાય. એક એક મૂકવું પડે ત્યારે થાય. એક એક ન મૂકીએ તો ચેરે પતે આમ ભેગા ઢગલો કરી દઈને દાટી તો બધા બગડી જાય. મહેનત ન કરે હો માં લઈ જાય બધા. હા કોણ ભાગના ભલે ના આવશે ખરા ને. એટલું એક એક મૂકી દે જાય એટલે કડવા ન જાય એટલે બહુ ઓછા બગડે. ડાઘાવાળા એ બગડી જાય, પણ તો આ તો આ ના બગડી ને બગડી જાય. આવા એક બહુ પાણી નહીં નાખી દેવાનું, બહુ ટાટા કરશે ને તો ઝટ બગડે. પાણી ઝાઝું ઉતરી જાય ને આવા એટલે ઝટ બગડે. આટલા બગડે હોય છે બીવાનું જ ન હોય. બીવી તો આમાં કાંઈ ન હોય. આપણે પછી બધા દલાલ લઈ જાય, આપણે કાંઈ ન વધે. મારે ઘણા રાખવા પડે ને બગડવા પછી. આટલું મને બહુ ખબર નહીં કે આપણે પહેલી વાર જ મૂક્યા અને લાલ રેતી આવી જાય. એટલે સફેદ રેતી હોય ને તો ધોવામાં ગાયો ઘા થાય અને બગડે તો ઓછા. થોડુંક ફેર પડે ને રેતીમાં પાણી આમ હે ને નીતરી જાય. આ જૂની રેતી હોય એટલે ધૂળ જેવું હોય ને એટલે પાણી રોકે જાય જાજુ. કાઢી હોય ને હરું હરું એમાં રહે, ઓલામ ન હોય એટલું રહે. જો આ તમને દેખાડું, જો દેખાય કેવું હાવ થઈ ગયું. આ ડાઘો હોય ને, ડાઘો એટલે હે ને પાણી આમાં ગીરી ગયું એટલે ઉખડી જાય. ઉખડી જાય ને આમ લીંબુમાં કાંઈ વાંધો નહીં, પણ આ ઉપર સાલ જ એવી થઈ જાય. લીંબુ આમ કઠાણ હોય અને સાલ એવી થઈ જાય એટલે બગડી જ જાય. આવું કોણ લે? કોઈ ન લે. એટલે નાખવું જ પડે આપણે. બાકી હે ને લીંબુ હાસવજો, પાછા ન પડતા. મારા ઘોડા મૂંધા એક નો નાખી દીધા, આમાં નાખી દીધા. તો આમાં નાખી દીધા એવું. જોયા પછી કેવા અસલ થઈ ગયા ને. એટલે સારા થઈ ગયા. પાણી હોત જો ને રાતું થઈ જાય ધોવાય એટલે બગડેલા નીકળ્યા. થોડાક તો નાખી દીધા હો. હા એટલા જ ના, એટલા લીંબુમાંથી એટલા જ નીકળી ગયા. આમ લીંબુ બધા કેવા બગડી જાય દેખાય તો આવા બગડી જાય. તેમ છે ધોવે ને પછી ખબર પડે કેવા બગડી ગયા. સારું હાલો મિત્રો, કરવું વિડીયો પૂરો. એને આપણે વિડીયો જોતા રહીએ તો બધું સીધું. આ કેટલા સીન છે ને સાનમાં આપણે વાયા રાખી દઈશ હો. એટલે આપણે બધા ખેડૂને કહો આમ થોડાક દી હાસ હવા ભાવ ન હોય ને 100 રૂપિયા આવતા હોય ત્યારે હાસ હવાના 500 જ આવે. 400 નો ફેર પડે તો ક્યાંથી.
સારું ને એ સારું હાલો જો હાલો મેલું હવે